હેલો ફ્રેન્ડ્સ, વેલકમ ટુ હોમ ફૂડ રેસિપીઝ. આજે આપણે બનાવશું વેજ ચીઝ ફ્રેન્કી. ફ્રેન્કી ઘણી બધી રીતે બને છે, તો આજે આપણે થોડી ડિફરન્ટ રીતે આ ફ્રેન્કી બનાવવાના છે અને સાથે જ આપણે ફ્રેન્કીનો મસાલો કેવી રીતે બનાવવાનો છે એ પણ જોઈશું. આ ફ્રેન્કીને તમે નાના બાળકોના લંચ બોક્સમાં આપી શકો છો કે સાંજના નાસ્તામાં કે ડિનરમાં સર્વ કરી શકો છો. એ ખૂબ જ હેલ્ધી હોય છે અને આ ફ્રેન્કી બનાવવી પણ એકદમ સરળ છે. તો ચલો વેજ ચીઝ ફ્રેન્કી બનાવવાનું શરૂ કરીએ. સૌથી પહેલાં આપણે લોટ બાંધી લઈશું. તો એ માટે એક બાઉલમાં આપણે 1 કપ ઘઉંનો લોટ ઉમેરીશું અને 1/4 કપ મેંદો ઉમેરીશું. બંનેને મેં બરાબર ચાળીને જ લીધા છે. હવે આપણે એની અંદર 1/4 ટીસ્પૂન મીઠું નાખીશું અને 1 મોટી ચમચી તેલ નાખીશું. અહીંયા મેં જે ઘઉંનો બારીક લોટ આવે છે રોટલી બનાવવાનો એ જ લીધો છે. હવે આપણે બધી જ વસ્તુને બરાબર મિક્સ કરી લઈશું અને થોડું થોડું પાણી નાખીને મીડિયમ સોફ્ટ લોટ બાંધીશું. લોટ એકદમ વધારે હાર્ડ પણ ના હોવો જોઈએ અને એકદમ વધારે સોફ્ટ પણ નહીં. તો આપણે મીડિયમ લોટ બાંધીને તૈયાર કરીશું. અહીંયા તમે જોઈ શકો છો કે મેં મીડિયમ સોફ્ટ લોટ બાંધી લીધો છે. અડધો કપ પાણી લીધું હતું, એમાંથી 2 મોટી ચમચી પાણી વધી ગયું છે. હવે આપણે આને ઢાંકીને રેસ્ટ આપી દઈએ. ત્યાં સુધીમાં આપણે ફ્રેન્કી મસાલો બનાવી લઈશું. તો એક નાની વાટકીમાં મેં 1 મોટી ચમચી કાશ્મીરી લાલ મરચું પાવડર ઉમેર્યું છે. 1 મોટી ચમચી આપણે ધાણા જીરું પાવડર ઉમેરીશું. અડધી ચમચી હાફ ટીસ્પૂન આપણે ચાટ મસાલો ઉમેરીશું. 1 ચમચી આપણે આમચૂર પાવડર નાખીશું. અડધી ચમચી મીઠું નાખીશું. અડધી ચમચી ગરમ મસાલો નાખીશું અને 1 ચમચી જેટલું આપણે તીખું લાલ મરચું પાવડર ઉમેરીશું અને આ બધી જ વસ્તુને આપણે બરાબર મિક્સ કરી લઈશું. જો તમે આ મસાલાને ચમચીથી મિક્સ કરવાને બદલે હાથથી જ મિક્સ કરશો તો લાલ મરચું પાવડર જે આપણે ઉમેર્યો છે એનો ખૂબ જ સરસ લાલ કલર પણ આવી જશે. તો અહીંયા તમે જોઈ શકો છો કે આપણો ફ્રેન્કી મસાલો બનીને તૈયાર છે. હવે આપણે બટાકાનું સ્ટફિંગ બનાવી લઈએ. તો એ માટે એક પેનમાં આપણે 1 થી 1.5 મોટી ચમચી જેટલું તેલ ઉમેરીશું. તેલ ગરમ થઈ જાય ત્યારે આપણે એની અંદર 1/3 કપ જેટલા કેપ્સિકમ ઉમેર્યા છે અને એને સ્લો ફ્લેમ ઉપર 1 મિનિટ માટે સાંતળી લઈશું. એકદમ વધારે આપણે એને નથી સાંતળવાના, એને આપણે ક્રન્ચી જ રાખીશું. 1 મિનિટ કેપ્સિકમને સાંતળ્યા પછી હવે આપણે એની અંદર બાફેલા બટાકાનો માવો ઉમેરી દઈશું. આ 200 ગ્રામ એટલે કે 2 મીડિયમ સાઇઝના બટાકાનો માવો છે. એને આપણે બરાબર મિક્સ કરી લઈએ અને આ જે કંઈ પણ મેઝરમેન્ટ છે એ 4 મોટી ફ્રેન્કી માટે ઇનફ છે. તો આની અંદર આપણે મીઠું નાખી દઈશું સ્વાદ મુજબ. 1 મોટી ચમચી ધાણા જીરું અને અડધી ચમચી હળદર ઉમેરી છે. 1 ચમચી જેટલું લાલ મરચું અને 1/4 ટીસ્પૂન આમચૂર પાવડર ઉમેર્યો છે અને સાથે જ આપણે એની અંદર પ્રોસેસ્ડ ચીઝ ઉમેરી દઈશું 3 મોટી ચમચી જેટલું. હવે આ બધી જ વસ્તુને આપણે બરાબર મિક્સ કરી લઈશું અને 1 મિનિટ માટે આ સ્ટફિંગને આપણે કૂક કરીશું, વધારે નહીં. તો અહીંયા મેં બરાબર મિક્સ કર્યા પછી 1 મિનિટ માટે સ્ટફિંગને કૂક કર્યું છે. હવે આપણે ગેસની ફ્લેમ બંધ કરીને આ સ્ટફિંગને ટોટલી ઠંડુ થવા દઈએ. ત્યાં સુધીમાં આપણા લોટને પણ સરસ રેસ્ટ મળી ગયો છે. તો આપણે આને થોડોક મસળી લઈએ અને એ પછી આપણે એમાંથી લુઆ તોડી લેવાના છે. બજારમાં જે ફ્રેન્કી મળે છે એમાં એ લોકો લોટ બાંધવા માટે મેદાનો જ યુઝ કરે છે, પણ આપણે અહીંયા ફ્રેન્કીને થોડી હેલ્ધી બનાવવા માટે ઘઉંનો લોટ વધારે લીધો છે. તમે ચાહો તો ફક્ત એકલા ઘઉંનો લોટ પણ યુઝ કરી શકો છો. તો આ જ રીતે આપણે મીડિયમ સાઇઝના લુઆ રેડી કરવાના છે. હવે એક પાટલીની ઉપર આપણે લુઓ મૂકીશું. તો લુઆને અહીંયા મેં સૂકા મેદામાં જ કોટ કર્યો છે અને આપણે મીડિયમ રોટલી વણવાની છે. રોટલી એકદમ વધારે જાડી પણ નહીં રાખીએ અને એકદમ વધારે પતલી પણ નહીં વણીએ. તો મીડિયમ સાઇઝની જ આપણે રોટલી વણીશું. અહીંયા તમે જોઈ શકો છો આપણી રોટલી વણાઈ ગઈ છે. હવે આપણે આને તવા પર શેકી લઈએ. તો એક નોનસ્ટિક તવાની ઉપર આપણે રોટલી નાખીશું અને કાચી પાકી આપણે એને શેકી લેવાની છે. રોટલી જ્યારે એક સાઈડથી થોડીક શેકાઈ જાય તો બીજી બાજુ ટર્ન કરીને બીજી બાજુથી પણ એને શેકાવા દઈશું. જ્યારે બીજી બાજુથી પણ રોટલી શેકાઈ જાય સહેજ તો આપણે એને એક પ્લેટમાં લઈ લઈશું અને આ જ રીતે આપણે બાકીની બધી જ રોટલીને કાચી પાકી શેકી લેવાની છે. આટલા વખતમાં આપણું સ્ટફિંગ પણ ઠંડુ થઈ ગયું છે. તો એમાંથી આપણે થોડુંક મિશ્રણ હાથમાં લઈશું અને લંબગોળ શેપની આપણે ટિક્કી બનાવવાની છે. આ જે કંઈ પણ મેઝરમેન્ટ છે એ 4 ફ્રેન્કી માટે પરફેક્ટ છે. કંઈ પણ વધારે ઓછું નહીં થાય. 4 ફ્રેન્કી આરામથી બની જશે. હવે અહીંયા મેં બારીક બેસન સેવ લીધી છે. એની અંદર આપણે જે ટિક્કી બનાવી હતી એને 2 હાથની વચ્ચે ચપટી કરીને સેવની અંદર કોટ કરી લેવાની છે. આ જે સ્ટેપ છે એ ટોટલી ઓપ્શનલ છે. આનાથી આપણી જે ટિક્કી છે થોડી ક્રન્ચી બનશે. તો આ જ રીતે આપણે બાકીની 3 ટિક્કી બનાવી લઈશું અને એને રોસ્ટ કરી લઈશું.
તો એક તવાની ઉપર આપણે 1 થી 1.5 મોટી ચમચી જેટલું તેલ નાખીશું અને ચમચાની મદદથી તેલને આપણે બરાબર ફેલાવી લેવાનું છે। હવે તવાની ઉપર આપણે જે ટિક્કી સેવમાં કોટ કરીને રાખી હતી એ ઉમેરી દઈશું અને સહેજ લાઇટ બ્રાઉન થાય ત્યાં સુધી આપણે એને શેકાવા દેવાની છે। એકદમ વધારે આપણે એને બ્રાઉન નહીં થવા દઈએ। જ્યારે ટિક્કી એક બાજુથી સહેજ શેકાઈ જાય તો બીજી બાજુ આપણે એને ટર્ન કરી લઈશું અને બીજી બાજુથી પણ એને લાઇટ બ્રાઉન થવા દઈશું। ટિક્કી આપણી બંને બાજુથી રોસ્ટ થઈ ગઈ છે તો હવે આપણે આને એક પ્લેટમાં કાઢી લઈએ। આ સ્ટેપ ટોટલી ઓપ્શનલ છે, તમે ડાયરેક્ટ ટિક્કીને પણ ફ્રેન્કી પર મૂકી શકો છો। હવે સેમ તવાની ઉપર આપણે 1 મોટી ચમચી જેટલું બટર ઉમેરીશું અને જે રોટલી આપણે કાચી પાકી શેકીને રાખી હતી એને આપણે બટરમાં બંને બાજુથી ફેરવીને રોસ્ટ કરી લેવાની છે। બટરથી ટેસ્ટ સારો આવે છે, નહીં તો તમે તેલનો પણ યુઝ કરી જ શકો છો। બંને બાજુથી રોટલી શેકાઈ જાય તો એક પ્લેટમાં મૂકીને બાકીની બધી જ રોટલી આપણે આ રીતે શેકી લઈશું। હવે આપણે ફ્રેન્કી બનાવી લઈશું। તો એક પ્લેટમાં મેં બટરમાં રોસ્ટ કરેલી રોટલી મૂકી છે, એની ઉપર આપણે ટોમેટો કેચઅપ ફેલાવી લઈશું। હવે કેચઅપની ઉપર આપણે જે ફ્રેન્કી મસાલો બનાવ્યો હતો એ સ્પ્રિંકલ કરીશું। ફ્રેન્કી મસાલાની ઉપર આપણે આલુ ટિક્કી બનાવી હતી એ મૂકીશું। તો ટિક્કીને આપણે થોડીક આ રીતે લાંબી કરી લેવાની છે। ટિક્કીની ઉપર આપણે ગ્રીન ચટણી મૂકીશું અને આ જે ગ્રીન ચટણી છે આપણે થોડીક ગાઢી જ બનાવવાની છે, એકદમ પતલી નહીં। થોડુંક આપણે છીણેલું પ્રોસેસ ચીઝ મૂકીશું। થોડુંક આપણે લાંબુ અને પતલું કાપેલું કોબીસ મૂકીશું। થોડુંક આપણે લાંબુ અને પતલું કાપેલું બીટ મૂકીશું। જો તમારે ગાજર મૂકવી હોય તો પણ તમે મૂકી શકો છો। થોડુંક આપણે લાંબુ અને પતલું કાપેલું કાંદા મૂકીશું અને આ ફ્રેન્કીને હવે આપણે ફોલ્ડ કરી લઈશું। તો બાકીની બધી જ ફ્રેન્કી આપણે આ જ રીતે બનાવી લેવાની છે। ફ્રેન્ડ્સ, આપણી વેજ ચીઝ ફ્રેન્કી બનીને તૈયાર છે। જો તમને મારી આજની આ રેસીપી પસંદ આવી હોય તો મારા વિડીયોને લાઇક અને શેર કરી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા। સબસ્ક્રાઇબ બટનની બાજુમાં જે બેલ આઇકન છે એને પણ દબાવજો, જેથી તમને મારા દરેક નવા વિડીયોની નોટિફિકેશન મળતી રહે। અને જો તમારે મારો આ જ વિડીયો હિન્દીમાં જોવો હોય તો એની પણ મેં લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી દીધી છે। તો મળીએ નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી આવજો।